જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના ચુડા ગામમાં આયોજિત ભાગવત સપ્તાહમાં કૃષ્ણ તેમજ રામ જન્મોત્સવ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જ્યારે આ સપ્તાહ નિમિત્તે શ્રોતાઓ પાસે પાણી બચાવવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા, જ્યારે આયોજકો તરફથી ધાર્મિક કાર્યક્રમની સાથે સાથે નેત્ર નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભેંસાણ તાલુકાના ચુડા ગામે મહાકાળી ગરબી મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ નિમિત્તે 20 ગામોના લોકોએ પાણી બચાવવાના શપથ લીધા હતા. દિનેશભાઈ ટીકુભાઈ માડવિયા 2500 રૂપિયા. સંત શ્રી આંબે વિવેક મંડળ સુરત. સ્વર્ગવાસી પરબતભાઈ ડાયાભાઈ વકાસિયા. રાખો હજી ફોટો ન પડે ત્યાં સુધી. જય શ્રી કૃષ્ણ. મારું નામ હરેશભાઈ દેવરાજભાઈ ત્રાપસિયા. મૂળ વતન મારું ચુડા. હાલ હું રાજકોટ રહું છું. આજે સવારે રાજકોટ થી આવ્યો છું. અહીંયા ચુડા ખાતે અમારે ભાગવત સપ્તાહનું એક સુંદર મજાનું મહાકાળી મંદિર આયોજન કરેલ છે. તેમાં હજારોની સંખ્યામાં લોકો આવે છે. આજે કથાનો 5મો દિવસ છે. હજી 3 દિવસ સુધી સપ્તાહ હલવાની છે. ખાસ કરીને સપ્તાહનો હેતુ સપ્તાહની અંદર કૃષ્ણ જન્મ, રામ જન્મ, નેત્ર યજ્ઞ આ બધું સારું એવું આયોજન કરેલ છે. ને મહાકાળી ગરબી મંડળ તરફથી જે આયોજન થયું, સભી બધા આયોજકનો હું દિલથી આભાર માનું છું. મને અહીં આમંત્રણ આપ્યું, હું આવ્યો, ખૂબ મજા આવી. અને બીજા બધા ભક્તોને વિનંતી કરું કે હજી 3 દિવસ છે ત્યાં સુધી બધા હજારોની સંખ્યામાં ચૂડા આવી અને સપ્તાહનો લાભ. ચક્ષુદાનમાં મળતી આંખો દ્વારા કેરેટોપ્લાસ્ટીના ઓપરેશન પર 101 જેટલા અમે કરેલા છે. અને નવીનભાઈ મહેતાએ આ કેમ્પનું આયોજન કરેલું છે. અને નારણભાઈ મહેતાના સ્મરણાર્થે ભાગવત સપ્તાહ સંદર્ભે અમે આ નેત્રયજ્ઞનું આયોજન કર્યું છે. તેમાં 20 ગામના 200 ઉપરના દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધેલો છે, જેમાં દર્દીઓમાં અમને જુદા જુદા પ્રકારના દર્દો જોવામાં આવ્યા, જેમાં સૌથી વધુ મને જે જોવામાં આવ્યું કે આંખને થતી છારી, ગરમીમાં કામ કરવાને કારણે પથરિયા, મોતિયા, લાલ આંખ થવી, આંખમાં બળતરા, જે જરૂરિયાત લાગે એ દર્દીઓને દવાઓ પણ અહીંથી ફ્રી આપવામાં આવી છે. અને જરૂરિયાત લાગે એ બધા દર્દીઓના ઓપરેશન પણ દિવ્યજ્યોત આંખની હોસ્પિટલ ખાતે પોરબંદરમાં ફ્રીમાં કરી આપવામાં આવશે. બહોળી સંખ્યામાં દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધેલો છે.